રાજલ, તને મળ્યા પછી જીવન કેટલું સુંદર લાગે છે. તને મળ્યા પછી બધું જ બદલાઈ ગયું છે. સમીર, બધું જ બદલાઈ ગયું છે. તારી સાથે રહીને મારા તમામ સપના પૂરા પડી રહ્યા છે. તારા જેવો મને પ્રેમ કોણ કરશે? તારી ચાહતે મારી મને જીવા પર મજબૂર કરે છે. રાજલ, હું તારા વગર એક ક્ષણ નથી રહી શકતો. છેલ્લા 2 વર્ષથી આપણે જોડે છીએ, એકબીજાના પ્રેમમાં છીએ. એ પણ થશે, થોડી રાહ જો. કેટલી રાહ જો? મારા ઘરમાં તો મારી પસંદ તું જ છે. મારા ઘરમાં મને કોઈ ના નહીં પાડે. હું તારા ઘરે આવીને મળી જાઉં અને આપણા પ્રેમની લગ્નની ગાંઠે બાંધી હું ક્યાં ના પાડું છું સમીર? હું તારી જ છું અને તારી જ રહેવાની છું. બસ એકવાર હું મારા ઘરે મારા મમ્મીને વાત કરી લઉં. એ પપ્પાને વાત કરશે એટલે પપ્પા માની જશે. થોડો સમય આપને ડિયર. આઈ લવ યુ. બસ તું મને આઈ લવ યુ જ કહીને પટાવી લે છે. મારા દિલને મનાવી લે છે. લવ યુ ડિયર. તું કહે ને ત્યારે તારા ઘરે આવીશ. ડન? ડન. સપનું સમજીને તમે ભૂલી રે ગયા. મારી સામે જોઈને તમે હસી રે ગયા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. શું વાક તો મારો કહેવાનો રહ્યા. શું વાક છોડી રે ગયા. મળ્યો બીજાનો સાથ છોડી રે ગયા. એક સપનું સમજીને તમે ભૂલી રે ગયા. એક સપનું સમજીને તમે ભૂલી રે ગયા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. બદનામી તમે મારી કરી રે ગયા. મારા દિલ હારે રમત રમી રે ગયા. અદ વચ્ચે સાથ મારો છોડી રે ગયા. અદ વચ્ચે સાથ મારો છોડી રે ગયા. દિલ હારે મોટી રમત રમી રે ગયા. દિલ હારે મોટી રમત રમી રે ગયા. એક સપનું સમજીને તમે ભૂલી રે ગયા. મારી સામે જોઈને તમે હસી રે રહ્યા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા.
ગોળી રે ગયા, મારી જિંદગી બરબાદ કરી રે ગયા. જે ધાર્યું નતું એ કરીને ગયા, જે ધાર્યું નતું એ કરીને ગયા. દિલ હારે મોટી રમત રમી રે ગયા, દિલ હારે મોટી રમત રમી રે ગયા. એક સપનું સમજીને તમે ભૂલી રે ગયા, મારી સામે જોઈને તમે હસી રે રહ્યા. લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા, લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા, લાગે તમે પ્રેમ રમત રમી રે ગયા. સમીર, તું કોને બેવફા કહે છે? કોણ રમત રમી ગઈ? રાજલ, બીજું કોણ? તને બધી ખબર તો છે યાર. રાજલે મને કહ્યું હતું. સાંભળ, રાજલ, પણ તું આ કેમ કરે છે? સમીર જેવો છોકરો તને ક્યારેય નહીં મળે. કિશોર, તને તારા મા બાપના સમ છે, કોઈની આગળ કંઈ કહેતો નહીં. મને બ્લડ કેન્સર છે. હું થોડા દિવસની મહેમાન છું. હું નથી ઈચ્છતી કે મારી પાછળ સમીર જીવ દઈ દે. હું એને જીવાડવા માંગુ છું. રાજલને બ્લડ કેન્સર હતું અને એ માનતી હતી કે તને ના કહું. જો તને કહ્યું હોત તું જ મરી ગયો હોત. એ બેવફા નથી.